હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ગાંઠિયા તો તમે બહુ અલગ અલગ ટાઈપના બનાવતા હશો. આજે આપણે કાઠિયાવાડી ગાંઠિયા, કે એમાં સંચાની પણ જરૂર નહીં પડે, ઝારાની પણ નહીં જરૂર પડે, હાથેથી વણીને આપણે વણેલા ગાંઠિયા બનાવીશું. બહુ ટેસ્ટી એવા અને સિમ્પલ એવા છે. એકવાર બનાવી તમે આ ગાંઠિયાને 1 વીક સુધી એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો, અને જ્યારે તમારે ખાવા હોય ત્યારે ગરમા ગરમ ચા, મરચા તળેલા સાથે કાચા પપૈયાનો સંભારો અને ચટણી સાથે સર્વ કરી શકો છો. આ ગાંઠિયા ગરમા ગરમ જ ખાવાની બહુ મજા પડે છે. તો એકવાર જો તમે ઘરે ક્યારેય ન ટ્રાય કર્યા હોય તો આ ગાંઠિયાની રેસીપી એકવાર ટ્રાય કરજો. તો પહેલાં આપણે 2 ટીસ્પૂન જેટલા મરી લઈ એને અધકચરા વાટી સાઈડમાં મૂકીશું. અને હવે એક બાઉલમાં ચારણી મૂકી એમાં 500 ગ્રામ બેસન, કપથી મેજર કરવાના હોય તો 4 કપ જેટલો બેસન આપણે આ રીતે ચાળી અને તૈયાર કરી લઈશું. તો માપ આનું તમારે ધ્યાન રાખીને લેવાનું, ઓછું વધુ તમારે કેટલા બનાવવા છે એ પ્રમાણે. તો અહીંયા 500 ગ્રામ એટલે કે 4 કપ જેટલો ઝીણો ચણાનો લોટ જે રેડીમેડ આવે એ મેં ચાળી તૈયાર કરી લીધો. હવે આપણે એમાં 2 ટીસ્પૂન જેટલો અજમો અને વાટેલા મરી, તો મરી હું ઉપરથી પણ છાંટવાની છું એટલે મેં ઓછા લીધા છે. અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. મીઠું આપણે 10 ગ્રામ એટલે કે 1 ટેબલ સ્પૂન મીઠું, તમે જે ગમે તે ખાતા હોય એ. 4 ટેબલ સ્પૂન તેલ. તો અહીંયા આ તેલ છે એ તમે મિક્સર જારમાં ફેરવીને પણ ઉમેરી શકો છો, પણ આ રીતે હું લોટમાં મોણ દઈશ તો પણ બહુ સારા એવા ગાંઠિયા બનશે. 4 ટેબલ સ્પૂન તેલ ઉમેરી અને એકદમ સારી રીતે આપણે એને મિક્સ કરી દઈશું. આ રીતે થોડું મોણ દેવાઈ જાય એ રીતે મસળી મિક્સ કરી દઈશું. હવે મિક્સર જાર લેશું. એમાં આપણે અડધો ટેબલ સ્પૂન પાપડ ખાર કે ગાંઠિયાના જે સોડા હોય એ વજનમાં 5 ગ્રામ જેટલા છે, 1/4 કપ જેટલું નોર્મલ પાણી અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને બ્લેન્ડ કરી આવું સ્મૂથ કરી લેશું. એટલે સફેદ એવું આવું મિક્સર રેડી થશે. એ મિક્સર આપણે બધું આમાં રેડી દઈશું. તો જે ગાંઠિયાના સોડા હોય એ પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે મેં એને મિક્સરમાં ફેરવી લીધા. હવે આ રીતે મેં એ ઉમેરી મિક્સ કરી દીધું. હવે 1/4 કપ એમ કરી અડધો કપ જેટલું પાણી વધારે વાપરી અને લોટ બાંધી તૈયાર કરી લઈશું. અહીંયા તમને ટોટલ 1/4 કપ પાણીની જરૂર પડશે. જો જરૂર લાગે તો 1-2 ટેબલ સ્પૂન જેટલું તમે વધારે પણ પાણી છાંટી શકો છો. થોડું અમથું તેલ મેં લીધું. પાછો લોટને આપણે ખૂબ જ સારી રીતે મસળી લેવાનો છે. તો લાંબો ખેંચી અને જે રીતે લોટને મસળાય છે એ જ રીતે આપણે મસળવાનો છે. તો પહેલાં મેં લોટને આ રીતે એકદમ સ્મૂધ એવો કરી તૈયાર કરી લીધો. તો મારા આંખ નીચે થોડું પર્પલ જેવું થઈ ગયું છે. જોરથી નીવના હેડ સાથે ભટકાઈ હતી, તો એ થોડું પર્પલ દાગ 2-3 દિવસ રહેશે. અને લોટને મેં 3-1 મિનિટ જેવો ખૂબ જ સારી રીતે મસળી અને સ્મૂધ એવો કરી લીધો. જેટલો તમારાથી મસળાય એટલો લોટ તમારે મસળી લેવાનો, અને લોટ આવો થોડો સોફ્ટ હોવો જરૂરી છે. હવે ચોપિંગ બોર્ડ પર મેં થોડું તેલ લગાવી દીધું. 1 લુવા જેટલું મિશ્રણ લઈ લીધું. આ રીતે હથેળીનો જે નીચેનો ભાગ છે એ થોડો ત્રાસો કરી અને એને અંદર બહાર હથેળીને કરી આ રીતે થોડું ઉચકતું જવાનું. પાછો હથેળીથી અંદર બહાર કરી ઉચકી લેવાનું. પાછો હથેળીથી અંદર બહાર કરી ઉચકી લેવાનું. એટલે આ રીતે ગાંઠિયા છે ઇઝીલી વણાઈ જશે. બહુ સિમ્પલ એવું છે. માત્ર તમારે આ રીતે 1-2 તમે વણશો એટલે તમને આવડી જશે. તો આ રીતે પછી એનો રોલ કરી અને આપણે એને ગરમ તેલમાં ઉમેરીશું. તો તેલ મેં સ્લો ફ્લેમ પર ગરમ કરવા મૂકી દીધું છે. અને એ જ રીતે હું તમને બીજું ગાંઠિયાપણું કેવી રીતે વણું છું એ બતાવી દઈશ. તો આ રીતે મેં રોલ કરી લીધો. અંદરથી બહાર હથેળી આ રીતે લેવાની અને હથેળીની કિનારી છે એનાથી જ હું વણી રહી છું. તો આ રીતે એકદમ સિમ્પલ એવું અને તમે એકદમ ઇઝીલી આ ગાંઠિયા વણી શકશો. તો આ રીતે એને આ રીતે વળ આવવા જોઈએ, અને જ્યાં જ્યાં એ પાતળું થશે ત્યાંથી કટ થશે અને ફ્રાય થઈ ત્યાંથી તૂટી જશે. તો આ રીતે ગાંઠિયા મેં વણ્યા. તેલ ગરમ કરવા મેં મૂકી દીધું હતું. ગેસ એકદમ સ્લો કરીશું
અને સ્લો ફ્લેમ હોય ત્યારે આપણે બે આ રીતે રિંગ્સ ગાંઠિયાના જે બનાવ્યા છે એ આવી જશે અને આપણે એને 2 થી 3 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર તળાવવા દઈશું. 2 થી 3 મિનિટ પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછું આપણે એને બીજી સાઈડ પણ તળાવવા દઈશું. જેમ એ તળાશે એમ ગાંઠિયામાં ક્રેક્સ આવશે અને ગાંઠિયા આ રીતે અલગ થશે. તો એ જ રીતે આપણે બીજા ગાંઠિયાને પણ તળતા જઈશું. તો મેં બીજા 2 રોલ કરી અને આ રીતે વણી લીધા. હજી હું તમને એકવાર બતાવી દઈશ. તો આ રીતે રોલ કરતા જવાનો, હળવો હથેળીનો પ્રેશર રાખવાનો. આ રીતે તમે વણશો એટલે વળ આ રીતે ચડશે અને આ રીતે વચ્ચે વચ્ચે પાતળો ભાગ અને એક સાઈડથી આ રીતે પાતળા જાડા એવા ગાંઠિયા તમારા વણાઈને રેડી થઈ જશે. બહુ સિમ્પલ છે અને આ રીતે રોલ તમે 2-2, 3-3 જેટલા તેલ તમે કેટલું લીધું છે એ પ્રમાણે તમે એને તળી શકશો. તો આ રીતે હું બધા ગાંઠિયા વણતી જઈશ અને સાઈડમાં તળતી પણ જઈશ. ગેસની ફ્લેમ સ્લો રાખીને તમારે આ ગાંઠિયાને તળવાના છે. તો બીજા પણ ગાંઠિયા તળાઈને રેડી થઈ ગયા. હવે સાથે સાથે કાચા પપૈયાનો સંભારો પણ બનાવી લઈશું. તમે લીલી ચટણી કે પછી કઢી પણ સાથે સર્વ કરી શકો છો. તો હું અત્યારે માત્ર સંભારો, તળેલા મરચાં અને ચા સાથે સર્વ કરી રહી છું. તો કાચું એક નાનું એવું પપૈયું લઈ લઈશું. તો લગભગ 250 ગ્રામ જેટલું પપૈયું છે. એની છાલ ઉતારી અને એને મોટું આ રીતે મેં ખમણી તૈયાર કરી લીધું. હવે ઝટપટ એનો વઘાર કરીશું. 2 ટીસ્પૂન જેટલું મેં તેલ ગરમ કરી લીધું. એમાં 1 ટીસ્પૂન રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે અડધી ટીસ્પૂન હિંગ, 2 લીલા મરચાં આ રીતે ટુકડા કરેલા, થોડા મીઠા લીમડાના પાન, થોડી હળદર અને આપણે પપૈયો જે ખમણીને રેડી કર્યું છે એ ઉમેરી દઈશું. સાથે મીઠું 1 ટીસ્પૂનથી થોડું ઉપર મેં ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને હવે હાઈ ફ્લેમ પર 2 મિનિટ જેવું આપણે પપૈયાને આ રીતે, તો સંભારો જે રીતે હાઈ ફ્લેમ પર કરીએ એ જ રીતે આપણે આ સંભારાને પણ 2 મિનિટ જેવું થવા દેવાનું. સાથે સાઈડમાં મેં મરચાં પણ તળી લીધા અને આ રીતે તમારો સારો એવો સંભારો સતરાઈ જાય એટલે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. ગળપણ માટે તમારે ખાંડ ઉમેરવી હોય તો થોડી એ પણ ઉમેરી શકો છો. ગાંઠિયા આપણા તૈયાર છે. સાથે સાથે મરચાં અને સંભારો પણ તૈયાર છે. ગાંઠિયા તળાઈ જાય એટલે ઉપર મરી અને સંચળનો પાવડર મિક્સ કરી તમારે છાંટવાનો. તળેલા મરચાં અને સંભારા સાથે આ ગાંઠિયાને ચા સાથે સર્વ કરો. સવારનો નાસ્તો હોય કે સાંજની ચા હોય એના સાથે આ ગાંઠિયા તમને બહુ જ ભાવશે. જો ક્યારેય તમે વણેલા ગાંઠિયા ન ટ્રાય કર્યા હોય તો આ રીતે તમે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો તમને આ રેસીપી વણેલા ગાંઠિયાની કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ. આવજો.